નમસ્કાર દોસ્તો, ગુજ્જુ માહિતી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ મિત્ર સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે। મિત્રો, વરસાદ, વાવાઝોડું તેમજ મિત્રો હવામાન વિભાગને લગતી કોઈ પણ પ્રકારની અપડેટ સૌથી પહેલાં મેળવવા મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। મિત્રો, આ છે એ અરબી સમુદ્ર છે જે તમે અહીંયા જોઈ શકો છો। આખો અરબી સમુદ્ર છે અને આ જે વિસ્તાર છે એ છે બંગાળની ખાડી। અને મિત્રો 2 દિવસ પહેલાં ભારે નુકસાન થયું હતું કેરળની અંદર, જ્યાં મિત્રો 34 લોકોના મોત થયા હતા। ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ આવી રીતે આગળ વધી હતી, જેના પગલે આ દરિયાકાંઠાના બધા વિસ્તારોની અંદર માઠું નુકસાન કર્યું હતું। ઓરિસ્સાની અંદર પણ જોરદાર વરસાદ પડ્યો હતો અને આ કેરળની અંદર વરસાદ પડવાના કારણે ભૂસ્ખલન થયું હતું ને જેના કારણે લોકોના ઘર તણાઈ અને નદીઓની અંદર જતા રહ્યા હતા। એટલો મિત્રો વરસાદ પડ્યો હતો। અને એની બાદ મિત્રો ઉત્તરાખંડની અંદર એટલે કે ઉપલા ભાગ જે ભારતનો ઉપરનો વિસ્તાર છે, અહીંયા પણ મિત્રો જોરદાર વરસાદ વરસ્યો હતો અને જેના પગલે ત્યાં પણ માઠું નુકસાન થયું હતું અને 5 લોકોના મોત ત્યાં પણ નીપજ્યા હતા। અને સરકાર દ્વારા હાલ મિત્રો રેસ્ક્યુ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે। હજી પણ મિત્રો બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે આ બાંગ્લાદેશ ઉપર મિત્રો આ લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે। એ મિત્રો 2 દિવસ પહેલાં ધીમે ધીમે પહેલાં અહીંયા હતી, ત્યારબાદ અહીંયા આવી, પછી અહીંયા આવી, પછી ફરી એકવાર ઉછાળો આવ્યો અને અહીંયા પહોંચીને ત્યારબાદ અત્યારેનું સંક્રમણ જોવા મળી રહ્યું છે। અને સતત મિત્રો બંગાળની આખી બંગાળની ખાડી છે, અહીંથી આ બંગાળની ખાડી છે અને આ વિસ્તારની અંદર મિત્રો સતત મિત્રો વાવાઝોડા છે અહીંયાથી ઉત્પન્ન થતા હોય છે અને તમે જોઈ શકો છો એનું સંક્રમણ આવી રીતે વધી રહ્યું છે। અને ગુજરાતની વાત કરવામાં આવે તો આપણું ગુજરાત છે એ અહીંયા છે અને જેના પગલે તમે જોઈ શકો છો આ સંક્રમણ આવી રીતે અહીંયા જોવા મળ્યું છે અને જેના પગલે મિત્રો વરસાદની તો કોઈ અત્યારે શક્યતા જોવા મળી નથી, પણ મિત્રો હવે 3-4 દિવસની અંદર ઠંડીનું પ્રમાણ મિત્રો જોરદાર વધવાનું છે, કારણ કે મિત્રો હવે વરસાદે વિદાય લઈ લીધી છે અને ચોમાસાની મિત્રો સંપૂર્ણપણે વિદાય થઈ ગઈ છે, જેના પગલે મિત્રો શિયાળાની મિત્રો શરૂઆતને લઈને હવામાન વિભાગની આગાહી આપવામાં આવી છે અને ટૂંક જ સમયની અંદર જોરદાર મિત્રો ઠંડી પડવાની છે। સાથે જ મિત્રો બપોરે જોરદાર તડકો પણ જોવા મળશે, જેના પગલે મિત્રો અત્યારથી જ માહોલની અંદર ફેરફાર જોવા મળ્યો છે। અને મિત્રો કોઈ પણ જગ્યાએ જો વરસાદ અથવા નવી સિસ્ટમ સક્રિય થશે અથવા તો વાવાઝોડું બનશે તો અમે તમને સૌથી પહેલાં માહિતી પહોંચાડતા રહીશું। એટલા માટે મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। જય હિન્દ, જય ભારત।